જો વિચારશીલ હોઈએ તો આ ભાવ ક્યાંક ને ક્યાંક આપણા ચિત્તમાં ભલે થોડા સમય માટે, અને થોડા સમય આવે એ જ સારું આવે. છેલ્લે એક વિધાન કહીશ કે કીધું હતું કે એબ્સર્ડથી છૂટવાનો કાં તો એક જ રસ્તો આપઘાત અને કાં વૈચારિક આપઘાત. વૈચારિક આપઘાત માટે એવું કીધું હતું કે કોઈ સંપ્રદાયના શરણે બેસી જાઓ, જેથી પાછી એક જાતની તંત્રતા આવે, એક જાતના ચોક્કસ ઢાંચામાં જીવવા લાગો, અને કાં દેહ અને મગજથી છૂટી જાઓ. આ બે જ રસ્તા બચાયા છે વાત ગંભીર, સમજવા જેવી. મને લાગે છે કે એબ્સર્ડને કંઈક સ્પષ્ટ કરવામાં હું સફળ રહ્યો હોય છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Sandhan. All Gujarat integrated classroom. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન.